નમસ્કાર દોસ્તો, વિડીયો અંદર સવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો। આ સવરાજ મિની ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાનું છે। વિડીયો છેલ્લે સુધી જોજો, તમામ માહિતી તમને મળી જશે। મોડલ, કિંમત, મોબાઈલ નંબર વગેરે મળી જશે। વિડીયો છેલ્લે સુધી જોજો। આપણા ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તાત્કાલિક ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ ઉપર ફોલો ન કરી હોય તો તાત્કાલિક મને ફોલો કરો। 5000 ફોલોવર આપણે તાત્કાલિક ધોરણે પૂરા કરવાના છે, એટલી નમ્ર વિનંતી છે કે ફોલો કરી વિડીયો દરેક ગ્રુપમાં શેર કરી દેજો। સવરાજ 717 મિની ટ્રેક્ટર છે, તમામ ઓજાર સાથે સાવનભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે। સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે ને 12મો મહિનો છે। ઓલમોસ્ટ 2023ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય। 15 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું, સાવ ઓછું ચાલેલું અને સાચવેલું ટ્રેક્ટર છે। એકદમ ઓછું ચલાવેલું, કંપની કન્ડિશનમાં 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે। તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે। એક સાઈડની બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા। બાકી એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી કન્ડિશન અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। સાવનભાઈને એક વખત વોટ્સએપ મેસેજ દ્વારા વાત કરી લેજો અથવા ફોન કરીને વાત કરી લેજો। ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે, જેમાં ઓજારમાં દાંતી છે, રાપ છે અને સુયા એટલે કે ચીપીઓ, આ તમામ વસ્તુ ટ્રેક્ટરની સાથે આપવાની છે। તમે વિડીયો અંદર તમામ વસ્તુ ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની સાથે આપવાની છે। ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે, ફૂલ જવાબદારી। તમામ વસ્તુની કિંમત ટ્રેક્ટર ઓજાર સાથે 3,20,000। રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર ઓજાર તમને જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને મૂલિયા ગામે જોવા મળશે। વધારે માહિતી માટે સાવનભાઈ નામ 9639 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।